ಶ್ರೀ ಸತ್ಯನಾರಾಯಣ ಪೂಜಾ. ಅದ್ಯ ಪೂರ್ವೋಕ್ತ ಏವಂ ಗುಣ ವಿಶೇಷಣ ವಿಶಿಷ್ಟಾಯಾಂ ಅಸ್ಯಾಂ ತಿಥೌ ನಕ್ಷತ್ರೇ ರಾಶೌ ಜಾತಸ್ಯ ಶರ್ಮಣಃ ಮಮ ಸಕುಟುಂಬಸ್ಯ ಸಮಸ್ತ ದುರಿತೋಪಶಮನ ಸರ್ವಾಪತ್ ಶಾಂತಿ ಪೂರ್ವಕ ಸಕಲ ಮನೋರಥ ಸಿದ್ಧ್ಯರ್ಥಂ ಯಥಾಶಕ್ತಿ ಸತ್ಯನಾರಾಯಣ ಪೂಜಾಂ ಕರಿಷ್ಯೆ. ವ್ಯಾಸ ಜಿ ಬೋಲ್ಯಾ, ಏಕ ಭಗತ್ ಅಯೋಧ್ಯಾ ನಗರಿಣಿ ಭಾಷೆ ಆಗಲಾ ಧರ್ಮೀ ಸ್ವಾಮ ರಣಾರ ಸ್ವಾಮ ತನ್ನ ಬೀಜ ಇಚ್ಛಾಶೀಲ ಋಷಿ ವೈ ಅರ್ಧಾರೆ ಪುನರ್ಣ ಗಾಥ ಶುದ್ಧ ನಾಮನಾ ಪುರಾಣಿನೆ ಪ್ರಶ್ನೆ ಪೂಛ್ಯ ಹೇ ಮಹಾಮುನಿ ಕಯೋ ವ್ರತ ಜಪ ಕರವಾದಿ ಮನವಾಂಚಿತ ಫಲ ಪ್ರಾಪ್ತಿ ದಾಯಿ ಛೆ ಈ ಆಪ್ ಕೃಪಾ ಕರಿ ಜಣಾ ತಾರೇ ಶುದ್ಧ ಪುರಾಣಿ ಕಿದು ಕೆ ಅವಟ ಪ್ರಶ್ನ ಪುತ್ರ ಮಾಮ ದೇವ ಶ್ರೀ ನಾರದ ಜಿ ಓ ವಿಷ್ಣು ಭಗವಾನ ಕರೆಯೋ ತು ದೇವ ಶ್ರೀ ನಾರದ ಜಿ ಮನುಷ್ಯ ಮಾ ಬರ್ದಾದ ತಾರೆ ಅನೇಕ ಮನುಷ್ಯ ಪೋತಾ ಕರ್ಮನೆ ಕಾರಣ ದುಃಖ ಶೋಕ ಅನೇಕ ಕಲೇಶ ಅನುಭವತಾ ಹತ ಆತಿ ಕಯೋ ಉಪಾಯ ಕರವಾದಿ ಸರ್ವ ಮನುಷ್ಯನ ದುಃಖ ಅನೇಕ ಕಲೇಶ ದೂರ ಥಾಯ ಎವೋ ಮನಮಾ ವಿಚಾರ ಆವೀ ನಾರದ ಜಿ ವೈಕುಂಠ ಮಾ ಗಯಾ ತತ್ರ ನಾರಾಯಣಂ ದೇವಂ ಶುಕ್ರವರ್ಣಂ ತ್ರಿಭುಜಂ ಶಂಖಚಕ್ರ ಗದಾ ಪದ್ಮ ವನಮಾಲಾ ವಿಭೂಷಿತಂ ವಿಷ್ಣು ಭಗವಾನ್ ಕೆ ಜನಾಚಾರ್ಯ ಆತ್ಮ ಶಂಖ ಚಕ್ರ ಗದಾ ಪದ್ಮ ಧಾರಣ ಕರದಾ ಜಿ ಜಮಣ ಗಳಾದಿ ಪಕ್ಷಿ ಪುಷ್ಪನೆ ವನಮಾಲಾ ಧಾರಣ ಕರಿ ತಮ್ಮನೆ ಪ್ರಣಾಮ ಕರಿ ನಾರದ ಜಿ ಪ್ರಶ್ನೆ ಪೂಛ್ಯ ಕೇ ಪ್ರಭು ಮೃತ್ಯು ಲೋಕೆ ಜನಾ ಸರ್ವೇ ನಾನಾ ಕಲೆ ಸಮೃತ ಕೇ ಪ್ರಭು ಮೃತ್ಯುಲೋಕ ನಾ ಮನುಷ್ಯ ದುಃಖ ಕಲೇಶನ ಶೋಕ ಅನುಭವಿಸಿ ದೂರ ಥಾಯ ತೋ ಸರ ರೂಪ ಬತಾವ ತಾರೆ ಭಗವಾನ್ ಬೋಲ್ಯಾ ಸತ್ಯನಾರಾಯಣ ಮೃತಂ ಸಮ್ಯಕ್ ವಿಧಾನ ಕೃತ್ಯ ಸತ್ಯ ಸುಖಂ ಮುಕ್ತ ಪ್ರಥಮ ಸಮಾಪ್ತನ ಭಗವಾನ್ ದೇ ನಾರದಿ ಹೇ ಮನುಷ್ಯ ಸತ್ಯನಾರಾಯಣ ಭಗವಾನ್ ವ್ರತ ಉತ್ತಮ ಪ್ರಕಾರ ವಿಧಿ ಪ್ರಕರ್ಷಿ ತತ್ಕಾಲ ಶುಭಾಂಶೆ ಅದೇ ಮೋಕ್ಷ ಭಗವಾನ್ ಅವು ವಾಕ್ಯ ಸಾಮಿಲೆ ಆನಂದಿತ ನಾರದ ಮುನಿಯೇ ಭಗವಾನೇ ಬಚ್ಚು ಹೇ ಪ್ರಭು ಆ ಕಿಂ ಫಲಂ ಕಿಂ ವಿಧಾನ ಕರು ಕ್ಯಾರೆ ಕರು ತಾರೆ ಶಿವ ಪ್ರಾಪ್ತ ಗಾಯಿ ತ್ಯಾ ಕೃಪಾ ಕರಿ ಜಣಾವ ತಾರೆ ಭಗವಾನ್ ವಾಚ ದುಃಖ ಶೋಕ ಆದಿ ಶಮನಂ ಧನ ಧಾನ್ಯ ಪ್ರವರ್ಧನಂ ಸೌಭಾಗ್ಯ ಸಂತತಿ ಕರಂ ಸರ್ವತ ವಿಜಯ ಪದಂ ಭಗವಾನ್ ಆರತಿ ಆ ಸತ್ಯನಾರಾಯಣ ಬ್ರತ್ ದುಃಖ ಶೋಕ ದುರ್ಗದವಳು ಧನ ಧಾನ್ಯನೇ ವಿಧಾನ ಸ್ತ್ರೀಯೋನೇ ಸಂತತಿಯ ಸೌಭಾಗ್ಯ ಪ್ರಾಪ್ತಿ ಕರವಳು ಅಲ್ಲೇ ಪುರುಷನೇ ವಿಜಯ ಪಾವಳು ಭಗವಾನ್ ಆಗಿದ್ದು ಗಂಭೀರ ದಿವಸ ಪುನಃ ಶ್ರದ್ಧಾದಿ ಅಪ್ಪಾಸಿ ನಿನ್ನೆ ಸಂಧ್ಯಾಕಾಳೆ ಬ್ರಾಹ್ಮಣ ತನ್ನ ಸಗಾವಲ ಪಡೋಶಿ ಅನಿಷ್ಟ ಮಿತ್ರ ಬುಲಾವಿನೆ ಧರ್ಮಪರಾಯಣ ಜಯ ಸತ್ಯನಾರಾಯಣ ಭಗವಾನ್ ಪೂಜನ್ ಕರು ಆ ಪೂಜನ್ ಮಾ ನಿವೇದ ಮಾ ಶಿವ ಬನಾವಿ ಭಗವಾನ್ ನೇ ಭಕ್ತಿಯ ಬಾಬ ಅರ್ಪಣೆ ಕರೋ ತಾರ ಬಾದ ಸತ್ಯನಾರಾಯಣ ಭಗವಾನ್ ನೀ ವ್ರತ್ಯದ ಪೂರ್ತಾನ ಸಗಾವಲ ನಮಿಷ್ಟ ಮಿತ್ರ ಸಾಧ್ಯ ಶ್ರವಣ ಕರಿ ಪೈ ಬದಾಯ ಸಿಂಹಮಾ ಭೋಜನ್ ಕರು ಮೈ ಪೂರ್ತಾನ ಶಕ್ತಿ ಮುಜ ಬ್ರಾಹ್ಮಣ ಯೋಗ ದಕ್ಷಿಣ ಆಪಿ ಆ ವ್ರತ ಪೂರ್ತಾನ ಘರೆ ನದಿನಾ ತೀರು ಪರ ಅಥವಾ ದೇವಾಲಯಮಾ ಕರಿ ಶಕಾಯ ಛೆ ಆ ವ್ರತ ಪುನಮನಾ ದಿವಸ ಕರವಾದಿ ವಿಶೇಷ ಫಲ ಪ್ರಾಪ್ತಿ ಗಾಯ ಛೆ ಆ ವ್ರತ ಶ್ರದ್ಧಾ ಅನೇ ಭಕ್ತಿ ಕರಾದಿ ಮನುಷ್ಯನ ಮನೋಕಾಮನಾ ಸ್ಥಿತಿ ದಾಜಿ ಆ ಕಲಿಯುಗ ಮಾ ಮೋಟಾ ದುಃಖ ಮಾದಿ ಮುಕ್ತ ಸೇವಾನು ಆ ಲಘು ಉಪಾಯ ಛೆ ಈ ಸ್ಕಂದ ಪುರಾಣೆ ಸುಜ್ಜಿ ಬೋಲ್ಯಾ ಪೇರಾನ ಭಗತ್ ಮಾ ಕಾಶಿ ನಗರಿ ಮಾ ಸತ್ತಾನಂದ ನಾಮ ಬ್ರಾಹ್ಮಣ
અત્યંત નિર્ધન હતું તે દરરોજ ભૂખ અને ત્રસ્તી આકુળ વાકુળ જઈ કાશી નગરીમાં ભીખ માગતો હતો. દુઃખિતમ બ્રાહ્મણમ દૃષ્ટવા ભગવાન બ્રાહ્મણ પ્રિય, બ્રાહ્મણ જેને પ્રિય છે એવા વિષ્ણુ ભગવાને જોયું. ભગવાને પોતાનું રૂપ બદલી વૃદ્ધ બ્રાહ્મણનું રૂપ લઈ તે દરિદ્ર બ્રાહ્મણ પાસે આવ્યા અને પૂછ્યું, કિમર્થમ બ્રહ્મસે વિપ્ર મહિમ નિત્યમ સદુખી. એ બ્રાહ્મણ અત્યંત દુઃખી એવો તો આ પૃથ્વી પર શા સારો કરે છે. ત્યારે બ્રાહ્મણ બોલ્યો કે બ્રાહ્મણથી દરિદ્રમ ભિક્ષાતમ વે ભમે મહિમ ઉપાયમથી જાનાશી કૃપયા કથા કરું. બ્રાહ્મણ દેવ ભૂદેવ, હું અત્યંત દરિદ્ર બ્રાહ્મણ છું, માટે ભિક્ષા માગવા માટે આ પૃથ્વી પર ભરું છું. મારું દરિદ્ર દૂર થાય એવો કોઈ ઈલાજ આપ જાણતા હોય તો કૃપા કરી કહો. ત્યારે વૃદ્ધ બ્રાહ્મણના રૂપમાં રહેલા વિષ્ણુ ભગવાન બોલ્યા, સત્યનારાયણ વિષ્ણુ વાંછિત ફલપ્રદ. એમણે કીધું, દરિદ્ર બ્રાહ્મણ, આ કલયુગમાં સત્યનારાયણ નામના વિષ્ણુ ભગવાનનું વ્રત અને પૂજન કર, જેના પ્રતાપે તું સરળ દુઃખમાંથી મુક્ત થઈશ. ત્યારબાદ તે વૃદ્ધ બ્રાહ્મણે સત્યના ભગવાનના વ્રત પૂજન સર્વ વિધાન તેને કીધું અને અંતર દાન થઈ ગયા. એ વૃદ્ધ બ્રાહ્મણે કીધેલું સત્યના ભગવાનનું વ્રત હું ક્યારે કરીશ એવી આતુરતાથી તે દરિદ્ર બ્રાહ્મણને આખી રાત ઉગનાર. બીજા દિવસે સૂર્યોદય થયા બાદ દરિદ્ર બ્રાહ્મણે સંકલ્પ કર્યો, હું આજે સત્યના ભગવાનનું વ્રત કરીશ અને હંમેશા નિયમ મુજબ કાશી નગરીમાં ભિક્ષા માંગવા ગયો. એ દિવસથી તે બ્રાહ્મણને હંમેશા કરતાં ઘણું દ્રવ્ય ભિક્ષામાં પ્રાપ્ત થયું. તેણે સંધ્યાકાળે પોતાના સગા સંબંધીઓ અને ઇષ્ટ મિત્રોને બોલાવીને પૂર્ણ ભક્તિથી સત્યના ભગવાનનું વ્રત અને ભોજન કર્યું. તે બ્રાહ્મણ વારંવાર સત્યના ભગવાનનું વ્રત અને ભોજન કરવા લાગ્યો. પરિણામે વ્રતના પ્રભાવે સર્વ દુઃખ વિનિમુક્ત, સર્વ સંપત્તિ સમન્વિત, થોડા સમયમાં તે દુઃખ મુક્ત થઈ અગણ સંપત્તિના માલિક થયો. તે બ્રાહ્મણ દરેક મહિનામાં પૂનમના દિવસે સંધ્યાકાળે સત્યના ભગવાનનું વ્રત અને પૂજન અચૂક કરતો હતો. એક દિવસે એ સત્યાનંદ બ્રાહ્મણ પોતાની સંપત્તિ પ્રમાણે પોતાના સગાવાળા અનિષ્ટ મિત્રને બોલાવીને સત્યના ભગવાનનું વ્રત કરતો હતો. એવામાં એક કઠિયાનો ભેટ લાકડાનો ભારો માથે મૂકી તે ઠેકાણે હેઠવા આવ્યો. ત્યારે માતા પરનો લાકડાનો ભારો દરવાજા બહાર મૂકી સત્યના ભગવાનની પૂજા થતી ત્યાં ગયો. તે ત્યાં હતો તો પણ એક ચિત્રથી તેને બ્રાહ્મણ ગાળા થઈને પૂજન અને વ્રતની વિધિ જોઈ. ત્યારબાદ તેણે બ્રાહ્મણને આદર સત્કારથી નમસ્કાર કરી પૂછ્યું, જે બ્રાહ્મણ છે આપ શું કરો, નવો કરે શું પણ ભલે છે ત્યાં કૃપા કરી જણાવો. ત્યારે બ્રાહ્મણે કીધું, હું સત્યના ભગવાનનું સર્વકામના પૂર્ણ કરવાનું વ્રત કર્યું છું. મેં આ વ્રત કર્યું તે દિવસથી સત્યના ભગવાનની કૃપાથી મને ધનધાન્ય આદિ મોટી સંપત્તિ મળેલ છે. આ પ્રમાણે બ્રાહ્મણના મુખેથી સત્યના ભગવાનના વ્રત અને પૂજન વિધિ કઠિયારાએ સમજે બ્રાહ્મણ આપણો પ્રસાદ ખાઈ પાણી પી અડખાતું અડખાતું પોતાના ગામ ગયો. બીજા દિવસે કઠિયારાએ લાકડાનો ભાડો શહેરમાં વેચવા લઈ જતી વખતે મનમાં સંકલ્પ કર્યો કે આજે આ લાકડાના ભાડાને જે કિંમત ઉપસશે તે બીજેને ખર્ચતા તે પૈસાથી હું સત્યના ભગવાનનું વ્રત કરીશ. તે નગરમાં જ્યાં શેઠ સાહુકાર રહેતા હતા તે વિસ્તારમાં લાકડાનો ભાડો વેચવા ગયો. એક શેઠે તેને જેવો જ લાકડાના ભાડાની કિંમત મળતી હતી તેને બમણી કિંમત આપીને તેની પાસેથી ભાડો ખરીદી લીધો. કઠિયારે તે રકમમાંથી પૂજાની સામગ્રી વેચાતી ઘરે આવ્યો અને બ્રાહ્મણ ત્યાં સગાવાળા અને ઇષ્ટ મિત્રોને બોલાવીને પૂર્ણ શ્રદ્ધાથી સત્યના ભગવાનનું વ્રત અને ભોજન કર્યું. શિવજી કહે છે, કઠિયાળો આ વ્રત કરવાથી ધીરે ધીરે ધનવાન અને પુત્રવાન થઈને આ રોગમાં સરસુ ભોગવીને મૃત્યુ પછી વૈકુંઠમાં ગયો. ઋષિઓને ઉદ્દેશીને બોલ્યા, હે ઋષિઓ, આપણે સત્યના ભગવાનના વ્રત કથાનો બીજો ઇતિહાસ કહું છું, તે ધ્યાનથી સાંભળો. પૂર્વે ઉલ્કાબન નામનો રાજા રાજ્ય કરતો હતો. તે જીતેન્દ્ર સત્યવાદી હતો.
त्यांनी राणीनं नाव प्रमुख गातो. ते पण सारा शुभाने कमलमुखी सुंदर सती स्त्री होती. भद्रशिला नदी तीरे सत्यस्य व्रत आचरत एतस्मिन् अंतरे तत्र साधु रेख समागत. उल्कामुख राजा त्यांनी राणी जोडे भद्रशिला नदीने काढले सत्यनारायण भगवान व्रत करतो होतो. ત્યારે સાધુનો વાણીઓ પોતાનો વાણ લઈને આવ્યો. રાજા રાણી જ્યાં વ્રત કરતા હતા ત્યાં જઈ સાધુ વાણી આવી. નમ્રતાથી રાજાજીને વિનંતીપૂર્વક પ્રશ્ન કર્યો. સાધુ બોલ્યો, હે પ્રભુ, હે મહારાજ, આપ ઘણી ભક્તિથી એક ચિત્તે કયા દેવનું પૂજન કરો છો? ત્યારે રાજાજી બોલ્યા, પૂજનમ ક્રિયતે સાધુ વિષ્ણુ અતુલ તેજસ. રાજાજી કદે વાણીયા, સત્યનારાયણ ભગવાન જે ખૂબ તેજસ્વી છે, જેમાં મહિમાનો કોઈ પાર નથી, તેમનો પુત્ર તારા ધનધાન્ય સંપત્તિ મળે એ હેતુથી વ્રત તારે પૂજન કરું છું. આજે સાધુ વાણે ઘણા આદરથી રાજાજીને કીધું, રાજાજી મને પણ આ વ્રતનો વિધિ સવિશે જણાવો. હું જરૂરથી કે આપના કયા મુજબ આ વ્રત કરીશ, કારણ કે મારે પણ સંતતિ નથી. રાજાજીએ આ વ્રતની બધી વિધિ સાધુ વાણે સમજાવી. ત્યારબાદ સાધુ વાણીઓ વેપાર અર્થે પરદેશ ન જતા અર્થથી પોતાના ઘરે ગયો. તેને પોતાની પત્ની લીલાવતીને આ વ્રતનો મહિમા સમજાયો અને નિશ્ચય કર્યો, જ્યારે મારે ત્યાં સંતતિ થશે ત્યારે હું આ વ્રત કહીશ. સત્યનારાયણ ભગવાનની કૃપાથી લીલાવતી સ્ત્રી ચોરાસમાં ગર્ભવતી થઈ દસમે મહિને રત્ન જેવી કન્યાને જન્મ આપ્યો, જેનું નામ કરાવતી રાખવા પડ્યું. લીલાવતી સ્ત્રીએ તેના પતિને સત્યનારાયણ ભગવાન આ વ્રતની યાદ આપી કીધું, ન કરોશિ કિમર્થમ, એ પૂરા સંકલ્પ વ્રત કે તમે સંકલ્પ કરેલ સત્યનારાયણ ભગવાનનો વ્રત કેમ કરતા નથી? તારે સાધુ માણે તેના ભક્તિને કીધું, વિવાહ સમયે તસ્યા કરિષ્યામી વ્રત ભે, કે પ્રિય તે વ્રત કન્યા કલાવતીના લગ્ન સમય કરીશ. કલાવતી કન્યા સુદ પક્ષમાં જે રીતે ચંદ્ર મોટો થતો જાય એ પ્રમાણે મોટી થતી ગઈ. થોડા વર્ષો પછી સાધુ માણે એક દિવસ લાગ્યું કે મારી દીકરી કલાવતી લગ્ન કરવા માટે યોગ્ય છે. તેણે પોતાના મુનિમને કલાવતી કન્યા માટે યોગ્ય અને ઉત્તમ વર સુધી લાવવા બીજા નગરમાં મળ્યું. મુનિમે કાંચન નામના નગરમાંથી એક સુંદર ગુણવાન અને રૂપવાન વાણિયાના પુત્રને સાધુ વાણિયા જમાઈ તરીકે પસંદ કર્યો અને તેને લઈને સાધુ વાણિયા નગરમાં આવ્યો. સાધુ વાણિયાએ તે વાણિયાના પુત્ર લગ્ન પોતાના દીકરી કલાવતી જોડે ખૂબ જ ધામધૂમથી કર્યું, પરંતુ સત્યનારાયણ ભગવાન ભૂલી ગયો, તેને કારણે સત્યનારાયણ ભગવાન તેના પર કૃપામાન થયા. ત્યારબાદ આ સાધુ વાણીઓ તેના જમણી જોડે સિંધુ સમુદ્ર નજીક રત્નાસર નગરમાં વેપાર અર્થે ગયા. ત્યાં તેઓ ચંદ્રકેતુ રાજા નગરમાં વેપાર અર્થે આવ્યા. સાધુ વાણીઓ પોતાનું વચન પાળતો ન હોવાથી સત્યનારાયણ ભગવાને તેને શાપ આપ્યો કે તેણે ઘણું મોટું દુઃખ પ્રાપ્ત થાવ. એક રાત્રે રાજાનો ખજાનો પૂરી ધન ચોરી ચોર સાધુ વાણીઓ ત્યાં જમી રહેતા હતા તે ઘરમાં સંતે કહ્યું, પણ ચોરને પકડવા માટે રાજાના સિપાહીઓ દોડી આવ્યા અને ચોરે સાધુ વાણીઓ જમાઈ જ્યાં સૂતા હતા ત્યાં રાજાનો ચોરો ધન મૂકી અંધારામાં છાણો માણો નાસી ગયો. સિપાહીઓ સાધુ વાણી પાસે રાજાનો ચરણદંડ જોઈ સસરાળ જમીને કેદ કરી બાંધીને રાજા પાસે લઈ ગયા. સિપાહીઓ રાજાજીને કીધું, એ મહારાજ, અમે બે ચોરને મુદ્દામાં સાથે પણ લાવ્યા છે. સત્યનારાયણ ભગવાનની માયાથી રાજા વિચાર કર્યા વગર કોઈબીજાને પૂછતાછ કર્યા વગર બંનેને કેદ કરવામાં પૂરવાની અને સગળું ધન લૂંટી લેવાની આજ્ઞા કરી. આ બાજુ સત્યનારાયણ ભગવાનના સાથી સાધુવાણીના ગામમાં ઘરે મગર બધું ધન ચોરો ચોરી કરી ગયા. પણ તેની પગલી લાવતી અને પુત્ર કરાવતી દુઃખ ભૂખ અને તરસથી ગામમાં દરરોજ ભીખ માંગવા લાગ્યા. એક દિવસે કન્યા કરાવતી ભીખ માંગવા એક બ્રાહ્મણના ઘરે ગઈ. ત્યાં તે સત્યનારાયણ ભગવાનનું વ્રત અને પૂજન થતું જોયું. તે ત્યાં આનંદથી બેઠી સત્યનારાયણ ભગવાનની પૂજા અને કથા સાંભળી ભગવાને પ્રાર્થના કરી કે પ્રભુ,
मारो दुख ने गरे में मटे हमारा पिता और हमारा स्वामी मने वेलित के मरे तार बाद ये ब्राह्मण और प्रसाद कह रुचना करता घड़ी मोड़ी रात्रि घर आई तेरे घर में आता तेरी माता लीलावती ने पूछू ये पुत्री तो आज आज मोड़ी रात सुधी क्या थी ता मन में सूचे कलावती कन्या उत्तरावड़े माता ने कीधु कि माँ एक ब्राह्मण घरे मन में धर्म कार्य बार पड़े और सत्यनारायण भगवान व्रत पूजन ने कथा थता था त्या बैठी थी तारी प्रसन्न मैंने मोड़ू थे आज साधु श्री लीलावती ने तेरा पति ने प्रति ने याद आई ते सत्यनारायण भगवान पूजन करवा तत्पर थी तेरे बीजा दिवसे सत्यनारायण भगवान व्रत तेरे पूजन करूँ प्रार्थना करवा लगी प्रादम चमे भरतु जामार्थ क्षंति मोर्शी ये संदेश सत्यनारायण भगवान मारा स्वामी मार जमीना अपराध समा क्षमा करना योग्य छो साधु मारे स्त्री प्रार्थना पूजन अरे व्रत थी सत्यनारायण भगवान प्रसन्न था तेरे चंद्र के दूर आजा ये जड़े साधु मारे जमीने कैद करा मारा गया था तेरे स्वप्न और याचना करी हे राजा तू निरपराधी देवाणिया पुत्र ने कैद करा में छोड़ मुक्त तेव तेमु जो सरू धन तक अहमद तेमु जो सरू धन जप्त कर दियो जे ते सरू तुमने पाछो आप तेमनो आदर सत्कार कर विदा कर नहीं तर ता राजपाट धन धान्य और कुल नो नाश कर परिणाम राजा ए प्रातः काले राजसभा में सिंहासन में बैसी सर्व कच्चे ना सभ्यों ने रात्र सपनी बात करी और सिपाहियों ने आज्ञा करी कैद करा मैं जी वाणिया बे पुत्रों ने कैद करा जी तुमने दास सभा ले आओ तुमने छोड़ी मुकड़ा से सिपाही जी मैंने दास सभा लाव्या तेरा पकड़ी मेरी काढ़ी लगी तेरा सारा वस्त्र ने धरना करवा आव्या तेमज राजा ए प्रथम जरूर धन ने देलू तेरे बमनु धन आपे ने बोलिया ये बात प्राप्त मन दुखम दानी नास्ती वे भय ये वाणी पुत्रो तुमने देव युग ज्या दुख प्राप्त देव छी और तुमने कोई भी ज्यादा भय नहीं तुम तुम्हारा घरे सुखे थी जा सको छो और राजा हुकुम सांभी साधु वाणियो राजा ने वंदन कर बोलो तभी अपना आशीर्वाद थी हूँ मारा घरे जैश कीर्ति श्री कृष्ण का पुराण देवाखंड राजा तरफी मना धन में थोड़ू धन ब्राह्मण वेची वहाँ तैयार करी पुता घर जाए रस्ता में एक ठेकाने साधु वाणी वहाँ लंगर नाखी उभो तार सत्यनारायण भगवान ने साधु वाणियानी परीक्षा कर इच्छा थी आज भगवान संन्यासी ने उबड़ी दू साधु वाणी वहाँ पास आई देव जी ने पूछू ये वाणिया तुम्हारा वाण में शू थे संन्यासी मारो ना पशु सावड़ी ने जो थोड़ा समय पहला कैद खाना में छूटे थे ये साधु वाणियो मस्कर के ने बोलो ये संन्यासी महाराज तुम के पूछो छो आप अमार द्रव्य ले जाओ छो मारा वाण में तो वेला ने पादला भरेला साधु वाणिया नु कठोर वचन सांभी ने संन्यासी महाराजे कीधु सत्यम भवतु वचन ये वाणिया तार वचन सत्य था आम बोली संन्यासी महाराज समुद्र किनार दूर उभारा संन्यासी महाराज ने कहा बात साधु वाणियों नित्य करो बताने वाण पर आयो तो वाण पानी पर तरत आ चमत्कार जी साधु वाणी आश्चर्य पम्य ये वाण में आने जुए थे तो बदा वीला ने बांधा जो आज ते शुक्र आघात थी वह सुधर गए भय में पड़ी गो थोड़ी वार ते भ्रम में आयो चिंता करना लगो तारे जमे सत्संग कीधु तमने हमारा जावा संन्यासी महाराज श्राप आप भूलवा प्रमाण थे अपने तभी क्षमा मांगी तमें शरण जी और जमीन बोलो सांभी ने साधु वाणियों संन्यासी महाराज पास गयो भक्ति मैंने प्रणाम करा रड़ता रड़ता आदर सत्कार की कीधो हे मुनीश्वर आपनी सेवा जूठू बोलवा मारा अपराध ने क्षमा कर तारे संन्यासी महाराजे कीधु हे वाणिया तो रड़ी सिंह तुम्हारी पूजा थी मुख थे छो ये दुर्बुद्धि वाला
તને મારી આજ્ઞાથી વારંવાર દુઃખો ભોગવવા પડ્યા છે. આપણે વિધિ વિધાન થી પૂજન કરે મારા વાણમાં ધન હોવા છતાં હું કપટ ભાવથી ખોટું બોલ્યો છું, તો મને ક્ષમા કરો. મારું રક્ષણ કરવા આપ સમર્થ છો. મારી નૌકા અગાઉ જેમ ધનથી પરિપૂર્ણ કરો. સાધુ વાણિયાની આવી ભક્તિવારણ પ્રાર્થનાથી સંન્યાસી મહારાજના રહેલા વિષ્ણુ ભગવાન પ્રસન્ન થયા અને વરમ ચ વાંચનમ દત્વા તત્ર વાત દધે. સાધુ વાણિયાને મનવાંચિત ફળ આપીને ભગવાન અંતર્ધાન થઈ ગયા. સાધુ વાણીઓ વાળ પર પાછો આવ્યો, જોયું તો પ્રથમ પ્રમાણ ધનથી ભરેલું હતું. આવું આશ્ચર્ય જતા જ કહેવા લાગ્યો, સત્યનારાયણ ભગવાનની કૃપાથી મારી ઈચ્છા પૂર્ણ થાય છે. અને તરત જ ત્યાં જેટલા ઓળખીતા હતા તેમને બોલાવીને યથાવિધિ સત્યનારાયણ ભગવાન ભજન કર્યું. ત્યારબાદ એ વાણ તૈયાર કરાવી પોતાના દેશ જાણ્યું. પોતાની રત્નપુરી નગરી નજીક આવતા સાધુ વાણિયાએ પોતાના ધન રક્ષણ કરતા સિપાહીઓને પોતાના ઘરે પતિ આવ્યા છે તે સમાચાર પણ મોકલ્યા. સિપાહીએ સાધુવાણી ઘરે જઈ સાધુવાણી પત્ની લીલાવતીને સમાચાર આપ્યા કે આપણા જમણ પત્ની જમાઈ ઘણું ધન કમાઈને વાણમાં નગર નજીક આવી ગયા છે. આથી સિપાહીએ સાધુવાણી ઘરે જઈ સાધુવાણી પત્ની લીલાવતીને સમાચાર આપ્યા કે આપણા પત્નીને જમાઈ ઘણું ધન કમાઈને વાણમાં નગરી નજીક આવી ગયા છે. આજે લીલાવતી સ્ત્રી ખૂબ જ આનંદ આવી ગઈ અને તરત ત્યાં સત્યનારાયણ ભગવાનનું પૂજન કર્યું. ત્યારબાદ તણે બુદ્ધિ કળાવતીને કીધું, હે મારી વારી કન્યા, હું સ્વામીના દર્શન માટે પ્રથમ આકાર જાઉં છું, તું પણ સત્યનારાયણ ભગવાનનું પૂજન કરીને દરિયા કિનારે આવો. આવું માતાનું વચન સાંભળીને કળાવતી કન્યાએ સત્યનારાયણ ભગવાનનું પૂજન તો કર્યું, પરંતુ પ્રસાદ ખાવા ઉતાવળે પોતાના સ્વામીના અને પિતાના દર્શન કરવા દરિયા કિનારે ગઈ. આજે પ્રસાદની અવગણનાને કારણે સત્યનારાયણ ભગવાન તેના પર કૃપાયમાન થયા. પણ એમાં કળાવતી પતિ જે વાણમાં હતો તે વાણ ધન સાથે દરિયા પહોંચે સદે ગયો. જલ્દીથી આવીને કળાવતી કન્યાએ પોતાના પતિને જોયો નહીં. આજે જેમ પવનથી કિરણ જાડે કાંઈ ભોગમાં પડી જાય તેમ કળાવતી દુઃખ અને ચિંતાથી રોતી રોતી ભયમાં પડી ગઈ. સાધુ વાણીઓ લીલાવતી અને વાણવાળા પર ગભરાઈ ગયા. લીલાવતી તેના પછી સાધુ વાણીએ કીધું, જો જતામાં આપણા જમાઈ વાણ સાથે દરિયામાં અદૃશ થયા તેમાં જરૂર કઈ જવાનો અપરાધ થયો. સાધુ વાણીએ વિચારાયો, ત્યારે સત્યનારાયણ ભગવાને તે પોતાના જમાઈને વાણ સાથે હરણ નહીં કર્યો ત્યારે તેમનો કોઈ અમારાથી અપરાધ તો નહીં થયો. આમ વિચારીને તે વારંવાર સત્યનારાયણ ભગવાનનું સ્મરણ કરી દંડવત પ્રણામ કરી પ્રાર્થના કરી, જો મારા જમાઈ વાહન સાથે મળશે તો ઘણું જણ ખર્ચીને આપણું વ્રત અને પૂજન કરીશ. આદિ સત્યનારાયણ ભગવાન સંતુષ્ટ થયા અને આકાશવાણી થઈ, એ સાધુ વાણિયા તારી કન્યા વાહન પૂજન કરીને પ્રસાદ કરવા વગર પોતાના સ્વામીને જોવાના મોતી ઉતાવળી આવી છે. આ કારણસર સ્વામી વાહન સાથે સમુદ્રમાં અદ્રશ્ય થયો છે. જો તારી કન્યા ઘરે જઈ મારો પ્રસાદ થઈ પાછી આવશે તો તેના સ્વામીને જોશે તેમાં જરા સંદેહ રાખીશે. આવી આકાશવાણી સાંભળી કળાવતી કન્યા જલ્દીથી બધા ઘરે ગઈ, સત્યનારાયણ ભગવાનનો પ્રસાદ ગઈ, દરિયા કરના પાછી આવી તો તે સમયે તેના સ્વામીને વાણ સરળ નજરે પડ્યા. ત્યારબાદ સાધુ વાણી સંભળીવા પોતાના ઘરે ગયો. ધામધૂમથી ઘણું ધન ખર્ચીને પોતાના સગાવાલા વિશ્વમિત્ર સાથે સત્યનારાયણ ભગવાનનું વ્રત અને પૂજન કર્યું. સાધુ વાણીઓ સત્યનારાયણ ભગવાનનું વ્રત અને પૂજન દરેક મહિને પૂનમે સૂર્ય સંક્રાંતિ નિયમિત કરતો હતો. પરિણામે તે સંસારના સર્વ સુખ ભોગવીને મૃત્યુ પછી વૈકુંઠમાં ગયો. શ્રેષ્ઠ મણિયો સત્યનારાયણ ભગવાન બીજી વાત સમજો. પૂર્વે પ્રજાપાલમાં શ્રેષ્ઠ તુંગધર નામે રાજા રાજ્ય કરતો. તે જંગલમાં હરણનો શિકાર કરી એક મોટા વટ વિસર્જન આવ્યો. ત્યાં ગુવાળિયાઓ પોતાના સર્વે ભાઈબંધો સાથે ભક્તિથી સત્યનારાયણ ભગવાનનું પૂજન કરતા હતા. રાજા આ પૂજન જોયું છતાં રાજા તેમની પાસે ગયો નહીં.
તેમજ અભિમાનને કારણે નમ્રતાથી નમસ્કાર પણ કર્યા નહીં. આમ છતાં ગોવાળિયાએ પૂજન કર્યા બાદ રાજાને પ્રસાદ આપ્યો. રાજા પ્રસાદનો અનાદર કરી તાર જવા દીધો. તે પોતાના નગરમાં ગયો. ત્યાં નગરમાં પહોંચ્યા પછી રાજાએ જોયું કે તેઓ સરસ નાશ પામ્યું છે, તેના સૌ પુત્રો પણ મરી ગયા છે. રાજાનો મનમાં વિચાર આવ્યો કે મારું સરસ સત્યનારાયણ ભગવાન જ હરણ કરી રાખે છે. રાજાએ મનમાં વિચાર્યું કે હવે જ્યાં સત્યનારાયણ ભગવાન પૂજા હશે હું ત્યાં અવશ્ય જઈશ, ભગવાનને પગે પણ લાગીશ અને ભગવાનનો પ્રસાદ પણ ખાઈશ. આમ વિચારીને રાજા ગોવાળિયા ઉપર પાછો આવ્યો અને શ્રદ્ધા અને ભક્તિથી ગોવાળિયાઓ જોડે સત્યનારાયણ ભગવાનનું ભજન કરવા લાગ્યું. તે પછી સત્યનારાયણ ભગવાનની કૃપાથી રાજા ફરીથી ધનવાન અને પુત્રવાન થયો અને મનુષ્યલોકના આશ્રસ ભોગવીને અંતે સ્વર્ગે ગયો. આવું જોઈ સત્યનારાયણ ભગવાનનું વ્રત જે કોઈ શ્રદ્ધા અને ભક્તિ પર કરે છે, તેમની કથા સાંભળે છે, તેમનો પ્રસાદ સ્વીકારે છે, ત્યારે સત્યનારાયણ ભગવાનની કૃપાથી ધન સંપત્તિ પ્રાપ્ત થાય છે. તેની દરિદ્રતા હોય દૂર થાય છે, કેદખાનામાં હોય તેમજ મુક્ત થાય છે, સંતાનહીન હોય તે સંતાન પ્રાપ્ત થાય છે. સત્યનારાયણ ભગવાન અનેક રૂપે ભક્તોની ઈચ્છા પૂર્ણ કરે છે. આ ગોળ કણિકમાં સત્યનારાયણ વ્રત સર્વે સદા રહેશે. ભગવાન વિષ્ણુએ બધાના મનોજ પૂર્ણ કરવા માટે આ રૂપ ધારણ કરે છે. શું જ કહે છે એ મુનીશ્વરો જેમણે પૂરે સત્યનારાયણ ભગવાનનું વ્રત કર્યું હતું એમના પુનર્જન્મના કયા કયા થયા એ તમને કહું છું, તે સાંભળો. મહાબુદ્ધિશાળી સત્યાનંદ નામનો બ્રાહ્મણ આ વ્રત કરવાથી બીજા જન્મ સદામન નામનો બ્રાહ્મણ થયો, જે જન્મ શ્રી કૃષ્ણ ભગવાનનું ધ્યાન કરી મોક્ષે પામ્યો. લાકડાના ભારાવાળો કઠિયારો આ વ્રતના પ્રતાપે બીજા જન્મ કેવળ નામનો નિષાદ રાજા બન્યો, તે જન્મ શ્રીરામ ભગવાનની સેવા કરી મોક્ષને પામ્યો. ઉલકામ નામનો રાજા આ વ્રત કરવાથી બીજા જન્મ દર્શન નામનો રાજા બન્યો, તે જન્મથી જન્નાથ ભગવાનની પૂજા કરી અને વૈકુંઠમાં ગયો. ધર્મી છે સાધુ વાણીઓ આ વ્રત કરવાથી બીજા જન્મ મયુરધ્વજ નામનો રાજા થયો. રાજા પાસે ભગવાનને અડધું શરીર માગ્યું, પોતા અડધું શરીર કરવત વડે વહેરાવી ભગવાનને આપ્યું અને તે મોક્ષને પામ્યો. તુંગધ્વજ રાજા આ વ્રતના પ્રતાપે બીજા જન્મ સમય મનુ થયા, તે પોતાની પ્રજાને સુખ આપી ભગવાનની ભક્તિ કરી અને તે વૈકુંઠમાં ગયા. એ સ્કંદ પુરાણે શ્રીધરં માધવં ગોપિકાવં માયા છે આ બ્રહ્મ, આ બ્રહ્મ છે આ માયા છે, મારે માયા મારે છે બ્રહ્મ માયા છે બધું નામ દેવાય. દેવતાઓ અગ્નિ મારફતે પોતાનું ભોજન છે. અગ્નિની પત્ની સ્વાહ છે, જે તે દેવનું ભોજન બનાવવાનું કાર્ય કરે છે. આપણે સ્વાહ ભૂલી જાય તો વિષ્ણુએ સ્વાહ કહીએ તો વિષ્ણુ ભગવાનને સ્વાહ ભોજન પહોંચાડે. સારું સમય આવે તારો સોની જગી પાય જાય, ખરાબ સમય ત્યારે રામજી પાય. અમારા લાભ દ્વારા 40-50 જેવા સોનું રાખતા. એકચ્યુઅલી એની પાછળનું કારણ એવું હતું કે આપણો દેશ ખેતીવાડી હતો, નહીં તો 2 વર્ષે દુકાળ પડે. અને છેલ્લા 1000 વર્ષનો ઇતિહાસ છે કે તમે સોનું તમે વેચ્યું તેનાથી એક કુટુંબ 1 મહિનો રહી છે. 12 મહિના 12 જેવા સોનું વેચી મારે 1 વર્ષ નીકળી જાય. ઘણી 2 વર્ષ સુધી ચાલે છે. આપણા બાપ દ્વારા સોનું ભેગું કરે નો ડાયમંડ શાસ્ત્રમાં ડાયમંડ કોલસો કહેવામાં આવે. ઓકે, તમે અગ્નિ કરતા હો તો પછી તમને વર્ષમાં રાષ્ટ્રો દાગીને મળે. નાની દિવસ રહી જોડે એમનો 5 દિવસ છે.
स्वामी स्थापयामि पूज्यामि ध्यायामि चिन्तयामि यावत् कर्म समाप्ति तावत् अग्नि भव बेन तो बजो बीच बाजु एक ढंगली करो ना बैठ बैठ ढंगली करो चुगना अरे चुगना ढंगली करता कौन मेरे पर ऐना भाई सोपारे मुको एक सोपारे मुको ऐना भाई पुलिन पुलिन जे मुको ये ब्रह्मा जो स्थापन जे ब्रह्मा आवामि स्थापयामि पूज्यामि ध्यायामि चिन्तयामि यावत् कर्म समाप्ति तावत् ब्रह्मा भव ब्रह्मा जो कोई जगह पूजन करतु नहीं ब्रह्मा जी पुताने पुत्री सरस्वती पर पूज दृष्टि करे शिवजी ने एक माथू कापी ना करना श्राप आपे तो आखा हिंदुस्तान में ब्रह्मा जी भक्त बेज मुंजे से एक अजमेर माँ बीजू खेड़ ब्रह्मा जहाँ शिवजी ना ने राम जी ना कृष्ण गामे गाम मंदिर थे हमने कोई जगह पूजन देते यज्ञ करिए तो ब्रह्मा जी बुलाओ ये शास्त्र कहे हमारे आहुति आप एक ड्रॉप मुकवा मूक्या पी अहती अग्नि तब आचरे ना बाड़ा खवड़ा तो फेंकता रहे हम खवड़ा कुछ स्वाब रहे तरह मुख्य पांच आओ दीजिए ओके चलो चलो तब ओम प्रजापते नम स्वाहा इदं प्रजापते नमः स्वाहा नमः करणीयं करोति ओम इंद्राय नमः स्वाहा इंद्राय नमः ओम अग्ने नमः स्वाहा अग्ने नमः नमः स्वाहा ओके ओम सोमाय नमः स्वाहा सोमाय नमः ओम गणपते नमः स्वाहा गणपते नमः अवे ब्रह्मा विष्णु महेश दरेक हक्के करो चाहिए ओम ब्रह्मणे नमः स्वाहा ब्रह्मणे नमः ओम विष्णुवे नमः स्वाहा विष्णुवे नमः ओम महारुद्राय नमः स्वाहा महारुद्राय नमः ये जो महाकाली महालक्ष्मी मां सरस्वती हक्के ओम महाकाले नमः स्वाहा महाकाले नमः ओम महालक्ष्मी नमः स्वाहा महालक्ष्मी नमः ओम महासरस्वती नमः स्वाहा महासरस्वती नमः उत्तरे बेगुर दुर्गा दे दुर्गा हो गया ओम दुर्गाए नमः स्वाहा दुर्गाए नमः मैं कुल देवी क्या था कुल देवी ओम उम्या माताए नमः स्वाहा उम्या माताए नमः त्रिलोके अखिलेश्वरी एवमेव त्वया कार्यम् अस्मद्वैरी विनाशम् ओम स्वाहा अन्य चपड़ी कर चुके हैं फर्जी गिनी चमची बड़ो कमल कावे कमलना बीच है लक्ष्मी जी नदी प्रिय है जो सात कर पाए लक्ष्मी जी प्रसन्न दिए संकल्प करो नमक हुए लक्ष्मी प्राप्ति अर्थम अलक्ष्मी विनाशार्थे लक्ष्मी ओम अहम करिष्ये वो श्लोक पढ़े बजे ओम महालक्ष्मी च विद्महे विष्णुमत्तचेतेमहि तन्नो लक्ष्मी प्रचोदयात् ओम श्रीये नमः स्वाहा ओम अग्नि वरुणाभ्याम नमः स्वाहा ओम अग्नि ऐसे नमः स्वाहा एक मन में बोलो निशानी को आहुति आप इधर
કૃષ્ણ ભાઈ માણી જોવાનો ભાષણ કરો ખેંચો તસ્મિંગુરાત્મનિ સુરારિવરે ચરેવ્યા તાં ક્રોષ્ટ્રો પ્રણતેનં શિરોંદરા સા વાગ્વિપ્રસ્ફુણદ્વત્કમચારુદેહા યા શ્રી સ્વયં સુખતિનાં વવણેશ્વરા શ્રી પાપાત્મનાં કૃતજ્ઞાં હૃદયેષુ બુદ્ધે શ્રદ્ધા સતાં કુલજના પ્રભવાશ્રાજ્યા સ્વાં ત્વારતા સ્મ પરિપાલય દેવિ વિશ્વમ મેઘાસિ દેવિ વિદિતા કિલ શાસ્ત્રસારા દુર્ગાસિ દુર્ગભવસાગર નૌરસંગા શ્રીકૈટભારિ હૃદય કૃતાતિવા સા ગૌરી ત્વમેવ શશિમૌલિ કૃતા પ્રતિષ્ઠા દુર્ગે સ્મૃતા અરસિ વિતિ મશેષ જયંતો સ્વસ્તે સ્મૃતા મતિમતેવ શુભાં દદાસે દારિદ્ર દુઃખ ભય હારિણી કાતુરાણ્યા સર્વોપકાર કરણાય સદાર્થ ચિત્તા શૂરના પાયનો દેવી પાય ખડકેન ચાંબકે ઘંટા શ્રણેન પાય ચાપ જ્ઞાનેશ્વરેન ચ પ્રાચ્યાં રક્ષા પ્રતિચ્યાં ચ ચંડિકે રક્ષ દક્ષિણે બ્રાહ્મણે નાકશૂલસ્ય ઉત્તરસ્યાં તથેશ્વરી સમ્યાન્યાનિ રૂપાણિ ત્રિલોકે વિચરંતિ દે યાનિ ચાર્તદ ઘોરાણિ તૈ રક્ષાસ્માં તથાવમ ખડ્ગશૂલાગદાદિની યાનિ ચાસ્ત્રાણિ ત્યંબિકે કરપલ્લવ સંગિની તેરસ્માં રક્ષ સર્વદ ઓમ સ્વાહા કલ્યાણે પ્રણતા વૃદ્ધે સિદ્ધે કુર્મો નમો નમઃ નૈઋત્યે ભૂભૂતાં લક્ષ્મણે સર્વાણે તે નમો નમઃ ઓમ સ્વાહા દુર્ગાય દુર્ગપાલાય સારાય સર્વકારિણે ખ્યાતિર તથેવ કૃષ્ણાય ધ્રુવાય સતમ ઓમ સ્વાહા અતિસંજ્ઞાતિરુદ્રાય નતા તસ્મૈ નમો નમઃ નમો જગત પ્રતિષ્ઠાય દૈવ્ય કૃત્યે નમો નમઃ ઓમ સ્વાહા યા દેવી સર્વભૂતેષુ વિષ્ણુમાયતિ શબ્દિતા અગર બોલજો નમસ્તસ્યૈ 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 નમો નમઃ એને બહુ બોલજો યા દેવી સર્વભૂતેષુ એમને હું જ્યારે કહું છું યા દેવી સર્વભૂતેષુ ચૈતન્ય ભી દિયતે નિંદ્રારૂપેણ સંસ્થિતા નમસ્ત
तस्यै नमो नमः। या देवी सर्वभूतेषु शुद्धा रूपेण संसिदा नमस्तस्यै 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 नमो नमः स्वाहा। या देवी सर्वभूतेषु छाया रूपेण संसिदा नमस्तस्यै नमस्तस्यै આરતી પ્રકટ કરો બરાબર ઉભા થઈ જશે Yeah.
ओम जय सदगुरु
क्या कहना
खुमार क्या कहना।